नमस्कार विद्यार्थी मित्रों, आज आप धोरण बीजा में विषय सामान्य ज्ञान लईशु। सामान्य ज्ञान में आप लईशु अपना नेताओं। अपना नेताओं विषे आप जानता है कि आप नेताओं विषे अपन माहिती खबर है। तेमा आप गांधीजी माटे आपणे पहला माहिती लईशु, जे अपना राष्ट्रपिता तरीके आप ओळखीए छीए। तो प्रश्नों जवाब आप करता जाइसू और जवाब आपता जाइसू, एले तरत तमने ख्याल आवशे। बराबर, तो आप पहलो प्रश्न जोईए। नीचेना प्रश्नों उत्तर एक एक शब्द में लखो। पहलो प्रश्न छे, गांधीजी नो जन्म गुजरातना कया शहर में थयो हतो? तो गांधीजी नो जन्म गुजरातना कया शहर में थयो हतो? पोरबंदर में। क्या? पोरबंदर में थयो हतो। बीजो प्रश्न, गांधीजी नो जन्म क्यारे थयो हतो? गांधीजी नो जन्म क्यारे थयो हतो? तो गांधीजी नो जन्म 2 ઓક્ટોબરે। क्यारे थयो हतो? 2 ઓક્ટોબરે થયો હતો। ત્રીજો પ્રશ્ન, 2 ઓક્ટોબરે આપણે કયો રાષ્ટ્રીય તહેવાર ઉજવીએ છીએ? તો 2 ઓક્ટોબરે આપણે કયો રાષ્ટ્રીય તહેવાર ઉજવીએ છીએ? તો ગાંધી જયંતિ। કયો તહેવાર ઉજવીએ છીએ? ગાંધી જયંતિ। ચોથો, ગાંધીજીનું મૂળ નામ શું હતું? तो गांधीजी मूल नाम मोहनदास हतु। शूतु? गांधीजी मूल नाम मोहनदास हतु। जो विद्यार्थी मित्रों, फरीथी गांधीजी आप गांधीजी जी आप राष्ट्रपिता तरीके ओळखीए छीए, बराबर ने? तो एमनो जन्म तो क्या थयो हतो? पोरबंदर में थयो हतो। पोरबंदर में थयो पण कई तारीखे? तो 2 ઓક્ટોબરે। तो 2 ઓક્ટોબરે जे आप शाला में रजा हो तो ये रजा आप शेनी हो? गांधी जयंती ने। केम? कारण 2 ઓક્ટોબરે गांधीजी जन्म थयो हतो, तेथी आपणे एने गांधी जयंती तरीके उजवीए छीए। अने गांधीजी मूल नाम शू हतु? मोहनदास हतु। शू हतु? मोहनदास। तो हवे आपणे आगळना प्रश्नों, तो 5મો प्रश्न है आपणो, गांधीजी ने राम नामनो मंत्र कोणे आप्यो? गांधीजी ने राम नामनो मंत्र कोणे आप्यो? रंभाए। कोणे आप्यो? रंभाए। 6મો प्रश्न, गांधीजीना માતાનું નામ શું હતું? ગાંધીજીના માતાનું નામ શું હતું? પુત્રી બાઈ। શું હતું? પુત્રીબાઈ। એટલે ગાંધીજીના માતાનું નામ પુત્રીબાઈ હતું। 7મો, ગાંધીજીના પિતાનું નામ શું હતું? તો ગાંધીજીના પિતાનું નામ હતું કરમચંદ। ગાંધીજીના પિતાનું નામ શું હતું? કરમચંદ હતું। 8મો પ્રશ્ન, ગાંધીજીના પત્નીનું નામ શું હતું? તો ગાંધીજીના પત્નીનું નામ શું હતું? કસ્તુરબા। ગાંધીજીના પત્નીનું નામ શું હતું? કસ્તુરબા હતું। 9મો પ્રશ્ન, ગાંધીજીએ મેટ્રિક સુધીનો અભ્યાસ ક્યાં કર્યો હતો? તો ગાંધીજીએ મેટ્રિક સુધીનો અભ્યાસ ક્યાં કર્યો હતો? તો મેટ્રિક સુધીનો અભ્યાસ ગાંધીજીએ ભારતમાં જ કર્યો હતો। ક્યાં કર્યો હતો? ભારતમાં, એટલે કે આપણા દેશમાં। 10મો પ્રશ્ન, ગાંધીજી વધુ અભ્યાસ કરવા ક્યાં ગયા હતા? તો ગાંધીજી વધુ અભ્યાસ કરવા વિલાયત એટલે કે પરદેશ, બહારના દેશમાં ગયા હતા। બરાબર, હવે આપણે 10મો પ્રશ્ન જોઈએ છીએ। તો
दसमो प्रश्न में आपणे शुं छे तो गांधीजी अभ्यास करवा क्या गया था तो विलायत एटले के परदेश गया हता। अग्यार गांधीजी वकीलात क्या शुरू करी हती तो गांधीजीए वकीलात क्या शुरू करी हती तो गांधीजीए वकीलात दक्षिण आफ्रिका में शुरू करी हती। क्या शुरू करी हती दक्षिण आफ्रिका में। बारमो प्रश्न गांधीजी ने काला घोड़ाना भेदनो अनुभव कया देश में थयो तो गांधीजी ने काला घोड़ाना भेदनो अनुभव दक्षिण आफ्रिका में थयो। क्या थयो दक्षिण आफ्रिका में। तेरमो प्रश्न आपणो देश कोनी गुलामी में सपड़ायो हतो आपणो देश कोनी गुलामी में सपड़ायो हतो अंग्रेजोनी। आपणो देश कोनी गुलामी में सपड़ायो हतो अंग्रेजोनी। चौद गांधीजीए अंग्रेजो सामे केवी लड़त चलावी तो गांधीजीए अंग्रेजों सामे केवी लड़त चलावी अहिंसक। कई अहिंसक। पंदरमो आपणो आजाद दिन क्यारे उजवीए छे आपणो आजाद दिन आपणे क्यारे उजवीए छे पंदरमी ऑगस्टे उजवीए छे। क्यारे उजवीए छे पंदरमी ऑगस्ट। सोलमो प्रश्न આપણા રાષ્ટ્રપિતા કોણ ગણાય છે તો ગાંધીજી। આપણા રાષ્ટ્રપિતા કોણ ગણાય છે ગાંધીજી ગણાય છે બરાબર ને। તેવી રીતે સત્તરમો પ્રશ્ન ગાંધીજીના જીવનમાંથી આપણે કેવા ગુણો શીખવવા જોઈએ તો આપણે ગાંધીજીના જીવનમાંથી કેવા ગુણો શીખવા જોઈએ સાદાઈના એટલે સાદગીભર્યું જીવન જે એકદમ આપણે સાદગીથી જીવવું જોઈએ બરાબર ને વિદ્યાર્થી મિત્રો। અત્યારે તો આપણે ઘણા શોખ હોય છે અને એ પૂરા કરવા માટે આપણે ગમે તે કરી શકીએ છીએ। આપણે મમ્મી પપ્પા આગળ જીદ પણ કરીએ છીએ મને જોઈએ છે બરાબર ને એવી જીદ કરવી નહીં અને સાદગીભર્યું જીવન જીવવાની કોશિશ કરવાની। તો વિદ્યાર્થી મિત્રો આપણે ગાંધીજીના જે જીવન ચરિત્રમાંથી આપણે શું જાણવા મળ્યું તો ગાંધીજીનો જન્મ પોરબંદરમાં થયો હતો। કઈ તારીખે તો ગાંધીજીનો જન્મ પોરબંદરમાં બીજી તારીખે થયો હતો। બીજી ઓક્ટોબર આપણે ગાંધી જયંતિ તરીકે ઓળખીએ છીએ। તો ગાંધીજીના પિતાનું નામ શું હતું ગાંધીજીના પિતાનું નામ હતું કરમચંદ માતાનું નામ હતું પુત્રીબાઈ અને પત્નીનું નામ હતું કસ્તુરબા। રામ નામનો મંત્ર કોણે આપ્યો તો રંભાએ આપ્યો બરાબર ને એ રામ નામનો મંત્ર રંભાએ આપ્યો। ગાંધીજીના માતાનું નામ પુત્રીબાઈ છે પિતાનું નામ કરમચંદ છે અને પત્નીનું નામ કસ્તુરબા હતા। ગાંધીજી ભારતમાં અભ્યાસ કર્યો હતો ગાંધીજીએ ક્યાં અભ્યાસ કર્યો હતો ભારતમાં અને વધુ અભ્યાસ કરવા માટે ગાંધીજી વિલાયત ગયા અને ગાંધીજીએ ત્યાં વકીલાતની શરૂઆત કરી વિલાયતમાં પણ એ પ્રદેશનું નામ શું હતું દક્ષિણ આફ્રિકામાં એટલે જે ગાંધીજી ગયા આગળના અભ્યાસ માટે ગાંધીજી દક્ષિણ આફ્રિકામાં ગયા હતા અને ત્યાં તેણે વકીલાતનો અભ્યાસ કર્યો હતો અને ગાંધીજીને કાળા ઘોડાનો અનુભવ પણ દક્ષિણ આફ્રિકામાં થયો હતો। આપણો દેશ કોની ગુલામીમાં સપડાયો હતો અંગ્રેજોની ગુલામીમાં સપડાયો હતો એની સામે ગાંધીજીએ અહિંસક લડાઈ ચલાવી। આપણો દેશ અંગ્રેજોની ગુલામીમાં હતો તેને છોડાવવા માટે
ગાંધીજીએ અહિંસક લડાઈ શરૂ કરી ને આપણા દેશને ગાંધીજીએ 15 ઓગસ્ટે આપણને આઝાદી અપાવી, જેથી આપણે ગાંધીજીને રાષ્ટ્રપિતા તરીકે ગણવામાં આવીએ છીએ. ગાંધીજીને આપણા રાષ્ટ્રપિતા તરીકે ઓળખાય છે અને ગાંધીજી એકદમ સાદગીભર્યું જીવન જીવતા હતા. તો હવે આગળનો પ્રશ્ન જોઈએ. 18મો કયો પ્રશ્ન જોઈએ? 18મો. તો 18ના પ્રશ્નમાં શું છે? અધર્મ પ્રશ્ન છે, ગાંધીજી સેના કપડાં પહેરતા હતા? ગાંધીજી સેના કપડાં પહેરતા હતા? તો ગાંધીજી ખાદીના કપડાં પહેરતા હતા. કયા કપડાં પહેરતા હતા? ખાદીના. 19મો, ગાંધીજી સેના ઉપર સૂતર કાઢતા હતા? ગાંધીજી સેના ઉપર સૂતર કાઢતા હતા? તો રેતિયા પર. સેના ઉપર સૂતર કાઢતા હતા? રેતિયા પર. 20મો, ગાંધીજીને કયું ભજન બહુ પ્રિય હતું? તો ગાંધીજીને કયું ભજન બહુ પ્રિય હતું? વૈષ્ણવ ભજન. કયું ભજન? વૈષ્ણવ ભજન ખૂબ પ્રિય હતું. 21મો પ્રશ્ન, ગાંધીજીની સમાધિ ક્યાં આવેલી છે? તો ગાંધીજીની સમાધિ ક્યાં આવેલી છે? દિલ્હીમાં. એટલે ગાંધીજીની સમાધિ દિલ્હીમાં આવી છે. ગાંધીજીની સમાધિ કયા નામથી ઓળખાય છે? ગાંધીજીની સમાધિ કયા નામથી ઓળખાય છે? રાજઘાટ. કયા નામથી ઓળખાય છે? રાજઘાટ પરથી ઓળખાય છે. તો વિદ્યાર્થી મિત્રો, જોયું તો આપણે ગાંધીજી કેવા કપડાં પહેરતા હતા? ખાડીના. સૂતર ક્યાં કાઢતા હતા? રેતિયા ઉપર. ગાંધીજીને કયું ભજન બહુ પ્રિય હતું? વૈષ્ણવ ભજન. ગાંધીજીની સમાધિ ક્યાં આવેલી છે? દિલ્હીમાં. ગાંધીજીની સમાધિ કયા નામથી ઓળખાય છે? રાજઘાટ. કયા નામથી ઓળખાય છે? રાજઘાટ પરથી ઓળખાય છે. 23, સરદાર વલ્લભભાઈનો જન્મ ક્યાં થયો હતો? તો હવે આપણે શું શીખવાનું છે? સરદાર વલ્લભભાઈ વિશે. પહેલાં આપણે શું શીખ્યા? ગાંધીજી વિશે. હવે આપણા બીજા નેતા આવે છે, સરદાર વલ્લભભાઈ પટેલ, એના વિશે આપણે હવે જાણીશું. તો સરદાર વલ્લભભાઈનો જન્મ ક્યાં થયો હતો? તો સરદાર વલ્લભભાઈનો જન્મ નડિયાદમાં, જે આણંદ પાસે આવેલું છે, આણંદ શહેર છે, ત્યાં આવ્યું છે. 24મો પ્રશ્ન, સરદાર વલ્લભભાઈનું વતન કયું છે? તો સરદાર વલ્લભભાઈનું વતન કયું છે? કરમસર. કયું છે? કરમસર. 25મો પ્રશ્ન, સરદાર પટેલનું મૂળ નામ શું હતું? સરદાર પટેલનું મૂળ નામ શું હતું? વલ્લભભાઈ. મૂળ નામ શું હતું? વલ્લભભાઈ. 26મો પ્રશ્ન, સરદાર વલ્લભભાઈના પિતાનું નામ શું હતું? સરદાર વલ્લભભાઈના પિતાનું નામ શું હતું? ઝવેરભાઈ. એટલે જે આ સરદાર વલ્લભભાઈ છે, એમનો જન્મ નડિયાદમાં થયો, વતન હતું કરમસર, એમનું મૂળ નામ હતું વલ્લભભાઈ, પિતાનું નામ હતું ઝવેરભાઈ અને માતાનું નામ હતું લાડભાઈ. માતાનું નામ શું હતું? લાડભાઈ. એટલે સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ નડિયાદમાં થયો, એમના વતન નામ હતું કરમસદ, મૂળ નામ હતું વલ્લભભાઈ, એમના પિતાનું નામ ઝવેરભાઈ અને માતાનું નામ લાડભાઈ હતું. હવે 28મો પ્રશ્ન, તો
28મો પ્રશ્ન છે, સરદાર વલ્લભભાઈના પત્નીનું નામ શું હતું? તો ઝવેરબા. પત્નીનું નામ શું હતું? ઝવેરબા હતું. હવે આપણે 29મો પ્રશ્ન જોઈએ. તો 29મો પ્રશ્ન, સરદાર વલ્લભભાઈના પિતા વ્યવસાયે શું હતા? સરદારભાઈ વલ્લભભાઈના પિતા વ્યવસાય શું કરતા હતા? તે પોતે ખેડૂત હતા. શું હતા? ખેડૂત હતા. સરદાર 30મો પ્રશ્ન, સરદાર વલ્લભભાઈને નાનપણથી શું બનવાની ઈચ્છા હતી? તો સરદાર વલ્લભભાઈને નાનપણથી વકીલ બનવાની ઈચ્છા હતી. શું બનવાની ઈચ્છા હતી? વકીલ. 31મો પ્રશ્ન, સરદાર વલ્લભભાઈએ પ્રાથમિક શિક્ષણનો અભ્યાસ ક્યાં કર્યો હતો? તો સરદાર વલ્લભભાઈએ પ્રાથમિક શિક્ષણનો અભ્યાસ કરમસદમાં કર્યો. ક્યાં કર્યો? કરમસદમાં. 32, સરદાર વલ્લભભાઈ વકીલાતના વધુ અભ્યાસ માટે ક્યાં ગયા? તો સરદાર વલ્લભભાઈ વકીલાતના અભ્યાસ માટે વિલાયત, એટલે કે ગાંધીજીની જેમ એ પણ પરદેશ જ ગયા હતા. 33મો, આઝાદ ભારતના પ્રથમ ગૃહપ્રધાન કોણ હતા? આઝાદ ભારતના, એટલે કે આપણો દેશ આઝાદ થયો ત્યારે ગૃહપ્રધાન કોણ હતું? તો વલ્લભભાઈ પટેલ. કોણ હતું? વલ્લભભાઈ પટેલ. 34, ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન કોણે કર્યું હતું? આપણું આ ગુજરાત છે, ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન કોણે કર્યું હતું? રવિશંકર મહારાજે. કોણે કર્યું હતું? રવિશંકર મહારાજે. 35, રવિશંકર મહારાજ કયા નામે ઓળખાય છે? તો રવિશંકર મહારાજ મુક સેવકના નામે ઓળખાય છે. કયા નામે ઓળખાય છે? મુક સેવકના નામે ઓળખાય છે. 36મો પ્રશ્ન, ઇન્દુલાલ યાજ્ઞિકે કયો પક્ષ સ્થાપ્યો હતો? તો ઇન્દુલાલ યાજ્ઞિકે જનતા પરિષદનો પક્ષ સ્થાપ્યો હતો. 37, મોરારજી દેસાઈ કોના શિષ્ય હતા? તો મોરારજી દેસાઈ ગાંધીજીના શિષ્ય હતા. કોના શિષ્ય હતા? ગાંધીજીના. 38, ગુજરાત રાજ્યની સ્થાપના કઈ સાલમાં થઈ? તો ઈસવીસન 1960માં. ગુજરાત રાજ્યની સ્થાપના કઈ સાલમાં થઈ? 1960માં. ગુજરાત રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી કોણ હતા? તો ગુજરાત રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી ડૉક્ટર જીવરાજ મહેતા. કોણ હતા? ડૉક્ટર જીવરાજ મહેતા. ડૉક્ટર જીવરાજ મહેતા. 40મો પ્રશ્ન, ગાંધીજીના મંત્રી કોણ હતા? તો ગાંધીજીના મંત્રી હતા મહાદેવભાઈ દેસાઈ. કોણ હતા? મહાદેવભાઈ દેસાઈ. તો આપણે પહેલાં ગાંધીજી વિશે જોયો. સરદાર વલ્લભભાઈમાં આપણે જોયું કે સરદાર વલ્લભભાઈનો જન્મ નડિયાદમાં થયો. એમના વતનનું નામ હતું કરમસદ. એમનું સરદાર વલ્લભભાઈનું મૂળ નામ શું હતું? વલ્લભભાઈ. સરદાર વલ્લભભાઈના પિતાનું નામ હતું ઝવેરભાઈ. સરદાર વલ્લભભાઈના માતાનું નામ હતું લાડબાઈ. સરદાર વલ્લભભાઈના પત્નીનું નામ હતું ઝવેરબા. સરદાર વલ્લભભાઈના પિતા વ્યવસાયે ખેડૂત હતા. સરદાર વલ્લભભાઈને નાનપણથી વકીલ બનવાની ઈચ્છા હતી. સરદાર વલ્લભભાઈએ પ્રાથમિક શિક્ષણનો અભ્યાસ કરમસદમાં જ કર્યો હતો.
સરદાર વલ્લભભાઈ વકીલાતનું વધુ અભ્યાસ માટે વિલાયત ગયા. આઝાદ ભારતના પ્રથમ ગૃહપ્રધાન વલ્લભભાઈ પટેલ હતા. ગૃહપ્રધાન વલ્લભભાઈ પટેલ હતા. ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન રવિશંકર મહારાજે કર્યું હતું. ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન રવિશંકર મહારાજે કર્યું હતું. રવિશંકર મહારાજ કયા નામે ઓળખાય છે? તો રવિશંકર મહારાજ મુખ સેવકના નામે ઓળખાય છે. ઇન્દુલાલ યાજ્ઞિકે કયો પક્ષ સ્થાપ્યો હતો? તો ઇન્દુલાલ યાજ્ઞિકે જનતા પરિષદ પક્ષ સ્થાપ્યો હતો. મોરારજી દેસાઈ કોના શિષ્ય હતા? તો ગાંધીજીના શિષ્ય મોરારજી દેસાઈ હતા. ગુજરાત રાજ્યની સ્થાપના કઈ સાલમાં થઈ? તો 1960માં થઈ હતી. ગુજરાત રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી ડૉક્ટર જીવરાજ મહેતા હતા. ગાંધીજીના મંત્રી કોણ? ગાંધીજીના મંત્રી હતા માધવભાઈ દેસાઈ. હવે આગળ આપણે જોઈએ છીએ, નવો પ્રશ્ન જોઈએ છીએ આપણે. નીચેની ખાલી જગ્યાઓ પૂરો. કયો પ્રશ્ન જોઈએ છે? નીચેની ખાલી જગ્યાઓ પૂરો. તેમાં પહેલી ખાલી જગ્યા, ગાંધીજીએ અમદાવાદમાં ખાલી જગ્યા આશ્રમ બનાવ્યો. તો ગાંધીજીએ અમદાવાદમાં કયો આશ્રમ બનાવ્યો? સાબરમતી આશ્રમ. આપણે પેલું બીજો પ્રશ્ન, ગાંધીજીને ખાલી જગ્યા લોકો ખૂબ વાલા હતા. તો ગાંધીજીને ગરીબ લોકો ખૂબ વાલા હતા. કયા લોકો ખૂબ વાલા હતા? ગરીબ લોકો ખૂબ વાલા હતા. ત્રીજો પ્રશ્ન, ગાંધીજી ખાલી જગ્યા જેવા નાના મકાનમાં રહેતા હતા. તો ગાંધીજી ઝૂંપડી જેવા નાના મકાનમાં રહેતા હતા. ચોથો, ગાંધીજીને નાના ખાલી જગ્યા સાથે વાતો કરવી ગમતી હતી. તો ગાંધીજીને નાના બાળકો સાથે વાત કરવી ખૂબ ગમતી હતી. પાંચમો પ્રશ્ન, સરદાર વલ્લભભાઈના જન્મદિને આપણે ખાલી જગ્યાના નામે ઓળખીએ છીએ. તો સરદાર વલ્લભભાઈના જન્મદિને દિવસને આપણે શેના નામે ઓળખીએ છીએ? સરદાર જયંતિ. જેમ ગાંધીજીના જન્મનો દિવસ આપણે ગાંધી જયંતિ તરીકે ઓળખીએ છીએ, તેમ સરદાર વલ્લભભાઈના જન્મનો દિવસ સરદાર જયંતિ તરીકે ઓળખીએ છીએ. છઠ્ઠું, સરદાર પટેલ ખાલી જગ્યા પુરુષ તરીકે ઓળખાય છે. તો સરદાર પટેલ લોખંડી પુરુષ તરીકે ઓળખાય છે. કેવા? લોખંડી પુરુષ તરીકે ઓળખાય છે. સાતમું, ગુજરાતના મુખ સેવક ખાલી જગ્યા કહેવાય છે. તો ગુજરાતના મુખ સેવક રવિશંકર મહારાજ કહેવાય છે. કોણ કહેવાય છે? રવિશંકર મહારાજ. ઇન્દુલાલ યાજ્ઞિક ખાલી જગ્યા નામે જાણીતા હતા. તો ઇન્દુલાલ યાજ્ઞિક ઇન્દુ ચાચા નામે જાણીતા હતા. તો આપણે ખાલી જગ્યા જોઈ અને ફરી વાર એક પુનરાવર્તન કરીએ. પહેલી, ગાંધીજીએ અમદાવાદમાં ખાલી જગ્યા આશ્રમ બનાવ્યો. તો ગાંધીજીએ અમદાવાદમાં સાબરમતી આશ્રમ બનાવ્યો. બીજું, ગાંધીજીને ખાલી જગ્યા લોકો ખૂબ વાલા હતા. તો ગાંધીજીને ગરીબ લોકો ખૂબ વાલા હતા. ત્રીજું, ગાંધીજી ખાલી જગ્યા જેવા નાના મકાનમાં રહેતા હતા. તો ગાંધીજી ઝૂંપડી જેવા નાના મકાનમાં રહેતા હતા. ચોથું, ગાંધીજીને નાના ખાલી જગ્યા સાથે વાતો કરવી ગમતી હતી. તો ગાંધીજીને નાના બાળકો સાથે વાતો કરવી ખૂબ ગમતી હતી. પાંચમું, સરદાર વલ્લભભાઈના જન્મદિને આપણે ખાલી જગ્યાના નામે ઓળખીએ છીએ. સરદાર જયંતિ.
तो सरदार वल्लभभाईना जन्मदिनने आपणे सरदार जयंतीना नामे ओळखीए छीए। छठो प्रश्न, सरदार पटेल खाली जग्या पुरुष तरीके ओळखाय छे? तो सरदार पटेल लोखंडी पुरुष तरीके ओळखाय छे। सातमो, गुजरातना मुख सेवक खाली जग्या कहेवाय छे? तो गुजरातना मुख सेवक रविशंकर महाराज कहेवाय छे। आठमो, इंदुलाल याज्ञिक खाली जग्या नामे जाणीता हता? इंदुलाल याज्ञिक इंदु चाचार नामे जाणीता हता। हवे आपणे आगळनो प्रश्न जोईए छे કે પ્રશ્ન ત્રણ, માંગ્યા મુજબ બે નામ લખો। એટલે આપણને અહીંયા પ્રશ્ન આપ્યા છે અને દરેકના આપણે બે નામ લખવાના છે। ગુજરાતના બે નેતાઓના નામ લખો। તો ગુજરાતના બે નેતાઓના નામ છે સરદાર વલ્લભભાઈ પટેલ અને બીજું નામ છે મોરારજી દેસાઈ। પહેલું નામ છે સરદાર વલ્લભભાઈ પટેલ અને બીજું મોરારજી દેસાઈ। બીજું, મહાન મહિલાઓના બે નામ। તો મહાન બે મહિલાના નામમાં પહેલું રાણી લક્ષ્મીબાઈ અને બીજું ઇન્દિરા ગાંધી। પહેલું હતું રાણી લક્ષ્મીબાઈ અને બીજું ઇન્દિરા ગાંધી। ત્રીજો પ્રશ્ન, મહાન સંતોના બે નામ। તો મહાન સંતોના નામમાં પહેલું છે સંત કબીર અને બીજું નરસિંહ મહેતા। પહેલું હતું સંત કબીર અને બીજું નરસિંહ મહેતા। તો જુઓ, આપણે ફરી અહીંયા જોઈએ તો આપણા ગુજરાતના બે મહેતાઓના નામ હતા, તેમાં પહેલું સરદાર વલ્લભભાઈ પટેલ અને મોરારજી દેસાઈ। બીજું, બે મહિલાઓના નામ હતા, તેમાં પહેલું રાણી લક્ષ્મીબાઈ અને બીજું ઇન્દિરા ગાંધી। ત્રીજો પ્રશ્ન, મહાન સંતોના બે નામમાં પહેલું નામ હતું સંત કબીર અને બીજા નંબર ઉપર છે નરસિંહ મહેતા, બરાબર? ચોથો પ્રશ્ન આવ્યા છે, નીચેના બન બેસતા જોડકા રચો। એમાં અ, અમાં આપણે જોઈએ જોડકું, તો અમાં આપણને વાંચીએ તો પહેલું છે બીજી ઓક્ટોબર, એકત્રીસમી ઓક્ટોબર, પંદરમી ડિસેમ્બર, ચૌદમી નવેમ્બર, ત્રીસમી જાન્યુઆરી। બમાં આપ્યું છે જવાબ, ગાંધી નિવારણ દિન, બાલદિન, સરદારનું અવસાન, સરદારનો જન્મદિવસ અને ગાંધીજીનો જન્મદિવસ। તો જુઓ, આપણે પહેલું બીજી ઓક્ટોબરે, તો આપણને ખબર છે બીજી ઓક્ટોબરે કયો દિવસ કહેવાય? બીજી ઓક્ટોબર ગાંધીજીનો જન્મદિવસ, જેને આપણે ગાંધી જયંતિ તરીકે આપણે ઉજવીએ છીએ। તો બીજી ઓક્ટોબરે એટલે ગાંધીજીનો જન્મદિવસ છે, જે ગાંધી જયંતિ તરીકે આપણે ઓળખીએ છીએ। બીજું, એકત્રીસમી ઓક્ટોબર, તો એકત્રીસમી ઓક્ટોબર એ સરદારનો જન્મદિવસ છે, એટલે કે સરદાર વલ્લભભાઈ પટેલ। આખું નામ શું છે? સરદાર વલ્લભભાઈ પટેલ, એનો જન્મદિવસ એકત્રીસમી ઓક્ટોબર છે। હવે ત્રીજું છે પંદરમી ડિસેમ્બર, તો પંદરમી ડિસેમ્બર શું થયું હતું? તો પંદરમી દિવસે સરદારનું અવસાન, એટલે કે સરદાર વલ્લભભાઈ પટેલનું અવસાન થયું હતું। ચોથું, ચૌદમી નવેમ્બર, તો ચૌદમી નવેમ્બર આપણે બાલ દિન તરીકે ઓળખીએ ઉજવીએ છીએ। પાંચમું, ત્રીસમી જાન્યુઆરી, તો ત્રીસમી જાન્યુઆરી એ આપણે ગાંધી નિવારણ દિન તરીકે જાણીએ છીએ।
ત્રીસમી જાન્યુઆરી ગાંધી નિવારણ દિન તરીકે જાણીએ છીએ. તો 2 ઓક્ટોબરે ગાંધીજીનો જન્મદિવસ છે. 31 ઓક્ટોબર સરદારનો જન્મદિવસ છે. 15 ડિસેમ્બર સરદાર વલ્લભભાઈ પટેલનું અવસાન થયું હતું. 14 નવેમ્બરે બાળ દિન ઉજવીએ છીએ અને 30 જાન્યુઆરીએ ગાંધી નિવારણ દિન છે. ગાંધી નિવારણ દિન છે એટલે કે આપણે જોઈ ગયા કે ગાંધીજીનો જન્મ 2 ઓક્ટોબરે પોરબંદરમાં થયો હતો, બરાબર ને? તો આપણે ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ પટેલનું આપણે જીવન વિશેની ચર્ચા કરી, બરાબર વિદ્યાર્થી મિત્રો? અને આપણે એ લોકોની વિશે જાણ્યું. તો વિદ્યાર્થી મિત્રો, તમે જે આપણે આપણા નેતા છે, આપણા દેશના નેતા જે ગાંધીજી, જેને આપણે રાષ્ટ્રપિતા તરીકે ઓળખીએ છીએ, બરાબર ને? અને સરદાર વલ્લભભાઈ પટેલને લોખંડી પુરુષ તરીકે આપણે ઓળખીએ છીએ. તો આપણે આ જેટલું આજે આપણે શીખ્યા છે એના વિશે ફરી એકવાર વાંચન કરી લેશો. વાંચન કરીને તમારી તમારું નોલેજ વધારશો. આ ભૂલી જવા જેવી વસ્તુ નથી, હંમેશા આપણને યાદ રહેવું જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, જે આપણે આપણા નેતા વિશે શીખ્યા છે, આપણા દેશના નેતા વિશે, એમને હંમેશા આપણે યાદ રાખવા જોઈએ કે જેથી એ લોકોના લીધે આપણને અંગ્રેજોની ગુલામીમાંથી આપણને મુક્તિ મળી હતી. એટલે ગાંધીજીને આપણે રાષ્ટ્રપિતા તરીકે ઓળખીએ છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે આજે જેટલું શીખ્યા છે એટલું યાદ રાખજો, વાંચન કરતા રહેજો. થેન્ક યુ મિત્રો.